नमस्कार गुजरात आजना मुख्य समाचारों नी अंदर 27,000 रुपया खाता में राशन कार्ड धारकों ने फायदो। खेडूतो आवी गई खुश खबर। आखू वर्ष बस मुसाफरी वाहली दीकरी योजना, वाहन चालकों ना 16 नियमो, एक देश एक ट्राफिक चलन, 500 रुपया में गैस सिलिंडर खेडूतो ने मळशे 87,000 रुपया ने आधार कार्ड ने लईने सौथी महत्वपूर्ण समाचार जाणीशुं आजना आ वीडियो नी अंदर। मित्रों दरेक समाचार दरेक माहिती जणावी पहेला गुजरात ना जे पण मित्रों खिस्सू यूट्यूब चेनल नी अंदर नवा छे, अमने विनंती करके खिस्सू यूट्यूब चेनल ने सब्सक्राइब करी लेजो जेथी करीने दिवसभर ना कामना ने उपयोगी समाचार सौथी पहेला तमने आ खिस्सू यूट्यूब चेनल माध्यम थी मळी जाय। सौथी पहेला मित्रों राशन कार्ड धारकों माटे महत्वपूर्ण समाचार के केंद्रीय खाद्य मंत्री पीयूष गोयले तमाम राज्य सरकारों ने स्मार्ट पीडीएस सिस्टम वहली तके लागू करवानी अपील करी हती। मित्रों आ सिस्टम ना संपूर्ण अमलीकरण पछी परिवार नो कोई पण सभ्य स्मार्ट राशन कार्ड बतावीने राशन छे ए लई शकशे। हवे तमने थोड़ी माहिती जणावी दऊं स्मार्ट पीडीएस सिस्टम विशे। तो स्मार्ट पीडीएस सिस्टम एक एवी सिस्टम छे के ज्यां जाहेर वितरण व्यवस्थाना लाभार्थीओ ने स्मार्ट राशन कार्ड छे ए आपवामां आवशे अने लाभार्थी परिवार नो कोई पण सभ्य आ स्मार्ट राशन कार्ड बतावी अने राशननी दुकान उपरथी पोताना हकनुं राशन छे ए मेळवी शकशे। तो मित्रों केन्द्रीय खाद्य मंत्री पीयूष गोयले कह्युं छे के वहेली तके स्मार्ट पीडीएस सिस्टम छे ए संपूर्णपणे दरेक राज्योनी अंदर अमली थाय अने त्यार पछी राशन कार्ड धारको छे ए सरळताथी पोताना हकनुं राशन छे ए कोई पण दुकान उपरथी मेळवी शके। तो राशन कार्ड धारको माटे महत्वपूर्ण समाचार मित्रों। त्यार पछी आगळ जोईए तो खेडूतो माटे आवी गई छे खुश खबर। कृषि अने खेडूत कल्याण मंत्री राघवजी पटेल अध्यक्ष स्थाने गांधीनगर नी अंदर मित्रों बैठक मळी हती। आ बैठक नी अंदर चर्चा करवामां आवी हती के राज्य में 10 मार्च थी तुवेर चना अने रायडानी टेकाना भावे खरीदी छे ए शुरू करवामां आवशे। जे संदर्भे खरीदी माटेना आगोतरा आयोजन अने तमाम आनुषंगिक तैयारीओनी कृषि मंत्री आ बैठकनी अंदर चर्चा करी हती। तो गुजरातना खेडूतो छे ए मित्रों तैयार रहे, जे खेडूत मित्रों पोताना पाकने एटले के तुवेर चना अने रायडाने टेकाना भावे वेचाण करवा मागे छे ए मित्रों एलर्ट रहेजो, केम के राज्य सरकार 10 मार्चथी मित्रों टेकाना भावे तेनी खरीदी करशे। कृषि मंत्रीए खेडूतोने खुश खबर आपी छे मित्रों। त्यार पछी आगळ जोईए तो सूरत महानगरपालिका द्वारा महत्वपूर्ण निर्णय लेवामां आव्यो छे। बाळको वृद्धों अने पछी महिलाओने मित्रों आ लाभ मळशे। सूरत महानगरपालिकानी अंदर मित्रों जे सिटी बसो हाले छे ए सिटी बसनी अंदर मुसाफरी करवा माटे महिलाओ छे एमने राहत मळी छे। 1,000 रुपयानी अंदर मित्रों आ सिटी बसनी अंदर महिलाओ छे ए आખું વર્ષ ગમે એટલી મુસાફરી છે એ મિત્રો કરી શકશે। અને 1 એપ્રિલથી મિત્રો આ યોજનાઓ છે એ મહિલાઓ માટે શરૂ કરવામાં આવશે। તો મિત્રો ગુજરાતની અંદર સુરત મહાનગર પાલિકા દ્વારા સિટી બસને લઈને મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે। આવો નિર્ણય બીજા સિટીની અંદર પણ લેવો જોઈએ કે ના લેવો જોઈએ રાજ્ય સરકારે ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો મિત્રો। ત્યાર પછી આગળ વધીએ તો વાહલી દીકરી યોજનાની અંદર ફેરફાર થયો છે। આપ સૌ જાણો છો કે વાહલી દીકરી યોજનાની અંદર દીકરીઓને પહેલા ધોરણની અંદર પ્રવેશ મેળવે છે એટલે કે પ્રવેશ લે છે ત્યારે 4,000 રૂપિયા, 9મા ધોરણમાં દીકરીઓ પ્રવેશ લે છે ત્યારે 6,000 રૂપિયા, અને 18 વર્ષની દીકરી થાય છે ત્યારે 1,00,000 રૂપિયાની સહાય છે એ ગુજરાત સરકાર આપે છે। આમ ટોટલ 1,10,000 રૂપિયાની સહાય છે એ વાહલી દીકરી યોજના અંતર્ગત દીકરીઓને રાજ્ય સરકાર આપે છે। એની અંદર મિત્રો ફેરફાર એ થયો છે કે હવે તમે ફોર્મ ભરવા માગો છો તો તમે સ્થાનિક કક્ષાએથી જ, ગ્રામ પંચાયતમાંથી જ, વીસીયુ ઓપરેટર દ્વારા ઓનલાઈન મિત્રો તમે ફોર્મ છે એ ભરી શકશો। એની ફી છે એ માત્ર 20 રૂપિયા રહેશે। સાથે મિત્રો તાલુકા કક્ષાએ મામલતદાર કચેરીમાં વિધવા સહાયનું કામ કરતા જે ઓપરેટરો છે એમની પાસેથી પણ તમે વાહલી દીકરી યોજના અંતર્ગત ફોર્મ છે એ ભરાવી શકશો। તો મિત્રો વાહલી દીકરી યોજનાની અંદર આ મોટો ફેરફાર થયો છે। ત્યાર પછી મિત્રો આગળ વધીએ તો એક દેશ એક ટ્રાફિક ચલણને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે આગામી સમયમાં ટ્રાફિકના નિયમો વધુ કડક થશે। કેન્દ્ર સરકાર હવે એક દેશ એક ચલણ સિસ્ટમ લાગુ કરવાની તૈયારીઓ કરી રહી છે। કેન્દ્રના રોડ અને ટ્રાન્સપોર્ટ મંત્રાલયની એક એપ્લિકેશન દ્વારા આ સિસ્ટમ છે એ લાગુ કરવાની કવાયત છે એ હાથ ધરવામાં આવશે। ગુજરાતમાં પણ મિત્રો માર્ચ મહિનાથી આ નિયમો લાગુ થાય તેવી શક્યતાઓ છે। રાજ્યમાં પ્રથમ ચરણમાં 4 મહાનગરપાલિકાઓ છે એની અંદર આ પ્રોજેક્ટ છે એ શરૂ કરવાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, જેની અંદર અમદાવાદ, વડોદરા, રાજકોટ અને સુરત શહેરનો સમાવેશ થાય છે। જ્યારે કેન્દ્ર સરકાર આ સિસ્ટમ લાગુ કરશે ત્યારબાદ તમામ રાજ્યોની અંદર એક સરખા નિયમો છે એ મિત્રો લાગુ
થશે। મિત્રો એ અંતર્ગત ફેન્સી નંબર પ્લેટ લગાવેલી હોય સ્ટોપ લાઇનનું ઓવરસ્ટેપિંગ કરતા હોય રોંગ સાઈડની અંદર વાહન ચલાવતા હોય સ્પીડમાં વાહન ચલાવતા હોય હેલ્મેટ ન પહેર્યું હોય ફોર વ્હીલમાં સીટ બેલ્ટ બાંધ્યું ન હોય રોડ ઉપર આડેધડ પાર્કિંગ કરેલું હોય ટ્રાફિક સિગ્નલ તોડ્યા હોય બે કરતાં વધારે લોકો ટુ વ્હીલ ઉપર સવાર હોય અને જતા હોય વાહનોની અંદર એસએસ આરપી સિવાયની નંબર પ્લેટ લગાવેલી હોય ડ્રાઇવિંગ કરતી વખતે મોબાઈલ ફોન ઉપર વાત કરતા હોય ફોર વ્હીલમાં ડાર્ક ફિલ્મ લગાવેલી હોય ત્યાર પછી બીઆરટીએસ કોરિડોર ઉપર વાહન ચલાવતા હોય રિક્ષામાં ડ્રાઈવર સીટ ઉપર પેસેન્જર બેઠેલા હોય કે રિક્ષામાં નિયમ કરતાં વધારે પેસેન્જર હોય આવા નિયમો તોડવા ઉપર મિત્રો હવે ઈ મેમો આવશે। જે રીતે મિત્રો કેન્દ્ર સરકારે એક દેશ એક ટ્રાફિક ચલણ લાગુ કરવાની વાત કરી હતી એવી રીતે મિત્રો આવા નિયમો તોડવા ઉપર હવે અમદાવાદની અંદર મેમો છે એ મિત્રો ઘરે મોકલવામાં આવશે। મિત્રો અમદાવાદ શહેરની અંદર 130 ટ્રાફિક સિગ્નલો છે અને 6500 જેટલા કેમેરા છે જેમના થકી ઈ મેમો છે એ મિત્રો મોકલવામાં આવશે। એટલા માટે અમદાવાદના લોકોએ હવે આ 16 જેટલા નિયમો છે એમનું પાલન કરવું પડશે અને મિત્રો ધીમે ધીમે બીજા શહેરો છે એની અંદર પણ આવા નિયમો છે એ લાગુ થઈ જશે। એટલા માટે વાહન ચાલકોએ મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે અને આવા કોઈ પણ નિયમનો ભંગ કરવાનો નથી જેથી કરીને તમારી ઘરે ઈ મેમો ન આવે તમારે દંડ ભરવા છે એ જવું ન પડે અને તમને દંડ છે એ પણ સરકાર ફટકારે નહીં। ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો આધાર કાર્ડને લઈને મહત્ત્વપૂર્ણ સમાચાર કે જો તમે તમારું આધાર કાર્ડ અપડેટ ન કરાવ્યું હોય તો જલ્દીથી અપડેટ કરાવી લેજો તો જ તમને સરકારી યોજનાના ઘણા લાભો છે એ મળવાપાત્ર રહેશે નહીંતર તમે આ લાભોથી વંચિત રહી જશો। આધાર કાર્ડને લઈને એક ચેતવણી જારી કરતા કહ્યું છે કે તમને કોઈ સરકારી કે બિનસરકારી યોજનાનો લાભ મળે છે અને તેને તમે ચાલુ રાખવા માગો છો તો આધાર કાર્ડની અંદર મિત્રો હંમેશા POI અને POA અપડેટ હોવા જોઈએ। મિત્રો આપને જણાવી દઈએ કે POI એટલે શું તો એ પ્રૂફ ઓફ આઇડેન્ટિટી છે અને POA એટલે કે પ્રૂફ ઓફ એડ્રેસ છે। આધાર કાર્ડની અંદર મિત્રો આ બંને અપડેટ હોવા જોઈએ તો જ તમને સરકારી કે બિનસરકારી યોજના છે એની અંદર લાભ મળતો રહેશે અને આ અપડેટ કરવાની ઓનલાઈન પ્રક્રિયાની અંદર ફી મિત્રો 25 રૂપિયા છે અને ઓફલાઈનની અંદર મિત્રો 50 રૂપિયા ફી છે। એટલે વહેલી તકે મિત્રો તમે તમારા આધાર કાર્ડને અપડેટ કરાવી લેજો જેની અંદર મિત્રો એક ફોટો છે એટલે કે પ્રૂફ ઓફ આઇડેન્ટિટી અને પ્રૂફ ઓફ એડ્રેસ એટલે કે એડ્રેસ આ બંને છે એ સાચા હોવા જોઈએ। અને મિત્રો આધાર કંપની છે એમણે પણ કહ્યું છે કે તમારી પાસે 10 વર્ષ કરતાં વધારે જૂનું આધાર કાર્ડ છે તો એને પણ તમે અપડેટ કરાવી લેજો જેની અંદર ખાસ કરીને ફોટો અને મિત્રો એડ્રેસ તમારે અપડેટ કરાવવું જરૂરી છે। મિત્રો ત્યાર પછી આગળ વધીએ તો 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે। રાજસ્થાન સરકારે મિત્રો મહત્ત્વપૂર્ણ જાહેરાત કરી છે કે અડધી કિંમતે ગેસ સિલિન્ડર છે એ આપવામાં આવશે। એપ્રિલ 2023થી મિત્રો આ નિર્ણય છે એ સમગ્ર રાજસ્થાન રાજ્યની અંદર લાગુ કરવામાં આવશે। BPLના રાશન કાર્ડ ધારકો હશે એમને મિત્રો આ ફાયદો મળશે કે 500 રૂપિયામાં મિત્રો ગેસ સિલિન્ડર મળશે। હાલમાં ગુજરાતની અંદર LPG ગેસ સિલિન્ડરની કિંમત મિત્રો 1108 રૂપિયાથી વધારે થઈ ચૂકી છે। તો મિત્રો દિવસે ને દિવસે LPG ગેસ સિલિન્ડરની કિંમત વધી રહી છે ત્યારે મિત્રો રેશન કાર્ડ ધારકો છે એમને સરકાર રાહત આપી રહી છે રસોઈ ગેસ સિલિન્ડરની અંદર। તો મિત્રો આવી રીતે ગુજરાતની અંદર પણ રાહત આપવી જોઈએ કે ના આપવી જોઈએ તમારા પ્રતિભાવ નીચે કોમેન્ટની અંદર જણાવી દેજો। ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો ખેડૂતોને મળશે 87,000 રૂપિયાની સહાય। હાલ અન્ય રાજ્યમાંથી પણ ડુંગળીની આવક ગુજરાત રાજ્યમાં થતી હોવાથી ડુંગળીના ભાવમાં ચડાવ ઉતાર છે એ જોવા મળી રહ્યા છે જેથી ડુંગળી પકવતા ખેડૂતોએ ધીરજ રાખવા તથા ડુંગળીના સંગ્રહ અંગેની યોગ્ય પદ્ધતિનો ઉપયોગ કરવા માટે બાગાયત વિભાગ દ્વારા ખેડૂતોને અનુરોધ કરવામાં આવ્યો છે। મિત્રો સંગ્રહ અંગેની વિવિધ પદ્ધતિમાં દેશી પદ્ધતિઓ ઉપરાંત મેળા પદ્ધતિઓ કે જેની અંદર બાગાયત ખાતા મારફત ખેડૂતોને સહાય આપવામાં આવે છે અને મોટા પાયે જે ખેડૂત મિત્રો સંગ્રહ કરવા માગે છે એમને કોલ્ડ સ્ટોરેજની અંદર પણ સહાય આપવામાં આવે છે તો એનો લાભ લેવા માટે પણ બાગાયત વિભાગે ખેડૂતોને કહ્યું છે। મિત્રો એની અંદર લો કોસ્ટ ડુંગળીના સ્ટ્રક્ચર માટે સંગ્રહ સ્ટ્રક્ચર માટે કે જેની ક્ષમતા 25 મેટ્રિક ટન સુધીની હોય એમાં મિત્રો યુનિટ કોસ્ટ છે 1,75,000 સુધીનો થાય છે એની 50% લેખે સહાય એટલે કે 87,000 રૂપિયાની સહાય ખેડૂતોને મળવાપાત્ર રહે છે તો એનો લાભ લેવા માટે મિત્રો બાગાયત વિભાગે ખેડૂતોને કહ્યું છે। અને મિત્રો કોલ્ડ સ્ટોરેજ બનાવવા માટે 5,000 મેટ્રિક ટનની કેપેસિટી સુધીનો પ્રોજેક્ટ હોય તો એમાં 35% લેખે મહત્તમ 2,800 પ્રતિ મેટ્રિક ટનની સહાય છે એ પણ મળવાપાત્ર રહે છે તો ખેડૂતોને એનો લાભ લેવા માટે પણ બાગાયત વિભાગે કહ્યું છે। અને બાગાયતી પાકોના પ્રોસેસિંગ તથા નવા યુનિટ વસાવવા માટે ખર્ચના 75% અથવા તો 1,00,000 સહાય બેમાંથી જે ઓછું હોય એનો લાભ મળવાપાત્ર રહે છે તો ખેડૂતોને એનો લાભ લેવા માટે પણ બાગાયત વિભાગે કહ્યું છે।
આઈ ખેડૂત પોર્ટલ ઉપર મિત્રો યોજનાઓ છે એ શરૂ થશે અને ખેડૂતો એમાંથી લાભ છે એ લઈ શકશે મિત્રો. ત્યાર પછી આગળ જોઈએ તો હોળી ઉપર મળશે 27,000 રૂપિયા સીધા પૈસા છે એ ખાતામાં આવશે. મિત્રો કેન્દ્રીય કર્મચારીઓ છે એમને હોળીની ભેટ છે એ મળી શકે છે. ડીએમાં 4% વધારો કરવામાં આવશે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ હાલમાં એવું માનવામાં આવી રહ્યું છે કે પીએમ મોદીજી છે એ હોળી પહેલાં તેની જાહેરાત કરી શકે છે. હોળી પછી નાણાં મંત્રાલય નવું નોટિફિકેશન છે એ બહાર પાડી શકે છે અને માર્ચના પગારની સાથે સાથે મોંઘવારી ભથ્થું છે એ પણ ચૂકવવામાં આવશે અને કર્મચારીઓને 2 મહિનાનું એરિયર છે એ પણ આપવામાં આવશે. અને કેન્દ્રીય કર્મચારીઓ છે એમના સીધા ખાતાની અંદર મિત્રો 27,000 રૂપિયા છે એ વધારાના આવશે. એમની મોટી ભેટ છે એ મળી શકે છે. તો મિત્રો આ હતા આજના સૌથી મોટા અને કામના સમાચાર. આ સમાચાર ગુજરાતના દરેક વ્યક્તિઓ જાણી શકે એટલા માટે આ વિડીયોને બને એટલો તમારા વોટ્સઅપ ગ્રુપની અંદર ફેસબુક ગ્રુપની અંદર શેર કરજો અને આ વધારે માહિતી માટે અમારી ખિસ્સો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવજો. આભાર. જય જવાન જય કિસાન.